वंदे ब्रह्मपुराधिपं श्रीसजा नंदं च मूलाक्षरं श्रेयस्कारण सद्गुणेकनिलयं श्रीप्रागजिम्भावत ब्रह्मोपासनधारकं गुरुहरिं यज्ञं तथा योगिनं प्रित्येवं प्रमुखं महंतमनिशं श्रीजीस्वरूपं मुदा महिमानो महिमा प्रवचन माला मा सौने साष्टांग प्रणाम जय स्वामीनारायण। हैप्पी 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 वचनामृत द्विशताब्दी महोत्सव। हैप्पी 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 प्रमुख स्वामी महाराज शताब्दी महोत्सव। हैप्पी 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 श्री वचनामृत निरूपण। भगवान स्वामीनारायण एटले के आपना माटे अने सौना माटे अक्षरधामना अधिपति छे, सर्व अवतारना अवतारी छे, परब्रह्म पुरुषोत्तम नारायण छे, अनंत कोटि ब्रह्मांडना एकमात्र कर्ता हर्ता छे, सदा साकार मूर्ति छे, दिव्य मूर्ति छे, कर्तुम अकर्तुम अन्यथा कर्तुम शक्ति संपन्न छे, अंतर्यामी छे, सर्वज्ञ छे, सर्वव्यापक छे, अने गुणाति संत द्वारा आ पृथ्वी पर पोते प्रगट छे एवा भगवान स्वामीनारायणना वचनामृतनु पान आपणे करी रह्या छीए। वी आर वेरी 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 लक्की कि भगवान ने अमृत वाणी एटले के भगवान नु वांगमय स्वरूप एनु पान करवानो आपणे लाभ मळे छे। कार्याणी प्रकरण नु पांचमो वचनामृत आपणे बे दिवस थी वांची रह्या छीए, जेमा महाराज पोते आ पृथ्वी पर शाना माटे पधार्या छे, भगवान आ पृथ्वी पर शाना माटे पधारे छे एना हेतु बतावे छे। भगवान स्वामीनारायण आ दुनिया मा के आ ब्रह्मांड मा लटार मारवा माटे नथी आव्या, घोड़ा खेलववा माटे पण नथी आव्या, ने गला नदी मा स्नान करवा माटे पण नथी आव्या, रंगे रमवा माटे पण नथी आव्या, ने महारास करवा माटे पण नथी आव्या। भगवान पुरुषोत्तम नारायण एकमात्र भक्तोना लाडकोट पूरा करवा माटे पधार्या छे। भक्तोनी भिन्न भिन्न भावना ने साकार करवा माटे, भक्तोना संकल्प पूरा करवा माटे भगवान मनुष्याकृति धारण करी ने भक्तना जीवा थईने एमने सुख आपे छे, एमना संकल्प पूरा करे छे। महाराज ना समय ना केट कितला प्रसंगो आपने जोईए त्यारे ख्याल आवे, घणा मोंघा जे घनश्याम नावे नजरे न मळे कोईने रे, अक्षरवासी आठो जाम जेने रह्या छे अखंड जोईने रे, मोटा देवता ने दर्शन थाता नथी थोड़ी वात मारे, थोड़ी वात मा थोड़ी साधना थी थोड़ा तपे करीने भगवान ना दर्शन आपने न थाए, भगवान केवी करुणा कहवाय, केवी कृपा कहवाय, के सामान्य मा सामान्य एवा आ लौकिक दृष्टिए देखाता गरीब हरिभक्त ने त्यां पण एना झूपड़ा मा पधार्या छे, भक्तोना लाडकोट पूरा करवा। ये रामा अवतार होय, कृष्ण अवतार होय, कोई पण भगवान नो अवतार आ पृथ्वी पर थयो छे भक्तोना संकल्प पूरा करवा माटे थयो छे। शबरीबाई ना एठा बोर
खावा माटे वैकुंठमांथी रामचंद्रजी भगवान आ लोकमां नथी आव्या, पण शबरीबाईना हैयानो संकल्प और शुभ भावना ने परिपूर्ण करवा माटे भगवान राम आ पृथ्वी पर पधार्या छे। हनुमान जी ने सेवा नो संकल्प जे हतो ए सेवा अंगीकार करवा माटे राम पधार्या छे। घणी बधी गोकुळनी गोपांगनाओना दही दूध अने माखण खावा माटे नहीं परंतु एना भक्तोना संकल्प पूरा करवा माटे भगवान पधार्या छे। महाराज पोते अगत्रायनी अंदर पर्वत भाई ने त्यां तमाम संतो हरिभक्तो काठी दरबारों लईने पधार्या अने अगत्रायना हरिभक्त तो एकांतिक भक्त कहेवाय, जेना माटे महाराजे कहू कि मारा खरेखरा सत्संगी तो पर्वत भाई ने गोवर्धन भाई छे के त्रणे अवस्थानी अंदर अमारी मूर्ति ने अखंड देखे छे। ने महाराज पर्वत भाई ने त्या पधार्या पछी पर्वत भाई चूरमा बनाया था अने महाराज ने विनंती प्रार्थना करी, महाराज भोजन करवा माटे बिराजमान थाओ। त्यारे पर्वत भाई ने कहो कि आ तो मारो घर छे, घरना धणी होय ते छेल्ले जमे, तमे बद्दा बेसी जाओ। संतोनी पंगत लांबी थई, काठी दरबारोनी पंगत थई अने चूरमा पीरसाणा पछी भगवान स्वामीनारायण पोताना करकमळनी अंदर परिशुद्ध घी एनी तांवड़ी लईने पीरसवा माटे निकळ्या अने उभी धारे महाराज पोते दरेकना पात्रनी अंदर घी पीरसे छे। बे पात्रनी वच्चे घी ढोळाय छता पण पर्वतभाई नाची उठ्या छे कि आज मारा घेर थाय लीला लेर, श्रीजी पधार्या मारा आंगणे ओजीरे, पर्वतभाई नो संकल्प पूरो करवा माटे महाराज पोते केवी लीला करे छे। संतोनी साथे रंगे पण रम्या छे, संतोथी घणी वखत रंग उत्सवनी अंदर हार्या पण छे ने महाराज पोते वृक्ष ऊपर पण चढ़ी गया छे अने ए निष्कुळानंद स्वामीनो संकल्प हशे के बार बारणाना हिंडोळानी अंदर भगवान स्वामीनारायण बिराजमान थाय अने वड़तालनी अंदर रंगोत्सव थया पछी महाराज पति बार बारणावाळा हिंडोळामां बिराजमान थया अने बार स्वरूप धारण करीने बद्दी दिशाओनी अंदर बैठेला संतोने हरिभक्तोने भगवान स्वामीनारायणना दर्शन थया छे। जोबन पगे ने त्या पधार्या, सगराम वागरी ने त्या पधार्या, अवस्था खाचनना दरबार नी अंदर, दादा खाचनना दरबार नी अंदर लोयामा नागड़कामा महाराजे भक्तों ने सुख आपवा माटे भक्तों ना एक एक संकल्प ने पकड़ी ने पोते महाराज पोते ने सुख आपी रहा छे। शास्त्री जी महाराज, भगत जी महाराज, गुणातीतानंद स्वामी, आ गुणातीत गुरु परंपरा में आपने जोईए तो एमने जेटला जेटला भक्तो हता संतो हता ये तमाम ना संकल्प पूरा कर्या छे। योगी जी महाराज घणा वर्षो पहला अमारा गाम जमराळा में पधार्या हता अने त्याना नाना एवा सत्संगी मंडळे नक्की कर्युं हतुं के बापा पधारे एटले संतो अने थोड़ा घणा हरिभक्तो ने जमाड़वानी रसोईनी सेवा कोण आपशे। तो त्याना एक भूता शेठ हता, एमनी पासे जईने हरिभक्तोए कह्युं के बापा पधार्या छे, आवा परम पवित्र संत छे, तपस्वी छे, ज्ञानी छे, साधुतावाळा छे, आवा संत ने जमाड़वानो बहु मोटू पुण्य थाय माटे योगी बापा ने जमाड़वा माटे रसोई आपो जमाड़ो। भूता शेठे कहू के मारी ना नथी, परंतु चूला हड़गाववा माटे लाकड़ा नथी, मारा लाकड़ा कापी आपो तो हूँ रसोई आपो। हरिभक्त तो बिचारा खेती काम करवा वाला अने शरीरे एकदम कड़ेधड़, एमणे कोई एनी चिंता न करता अमे तमारू लाकड़ा कापी नाखशो
અને તમે યોગી બાપાને જમાડો નક્કી થયો। યોગી બાપાને પણ જાણ કરવામાં આવી કે આવતીકાલે બપોરનું ભોજન ભૂતા શેઠને ત્યાં છે અને એ હરિભક્તો કુહાડા લઈ લઈને ભર બજારની અંદર મોટી વૃક્ષની ગાંઠો હતી, લાકડા હતા એને કાપવા માંડ્યા। એ દ્રશ્ય પણ આજે મારી નજર સામે તરવરે છે। લાકડા કાપી આપ્યા પણ બીજે દિવસે સવારના બાપા બિરાજમાન હતા અને ત્યાં આગળ ભૂતા શેઠ પોતાના માથા ઉપર કાળું કપડું ઓઢીને સૂતક લઈને આવ્યા હોય એવી રીતે બાપા પાસે આવીને કહું, બાપા બહુ ભૂંડું થયું, કે શું થયું ગુરુ? તો કે હવે હું આજે તમને રસોઈ નહીં આપી શકું, તમને નહીં જમાડી શકું, કે સૂતક આવ્યું, કે શેનું સૂતક? કે અમારા માસી ધામમાં ગયા છે, દેહ મૂકી ગયા છે। કે ક્યાં આગળ? કે મુંબઈમાં। કેટલા દૂરના સગા થાય? કે બહુ દૂરના સગા, પણ અમારે તો વાણિયા જ્ઞાતિમાં આ સૂતક પાળવું પડે, માટે અમે તમને જમાડીએ તો અમારું આ લોકમાં ખોટું દેખાય, માટે આજે રસોઈ નહીં આપું। અને તે વખતે મારા પૂજ્ય પિતાશ્રી સામે બેઠેલા હતા, એમને યોગી બાપાએ કહ્યું કે આજે તમારે ત્યાં અમે રસોઈ કરીને જમશું, જાઓ તૈયારી કરો। હવે યોગીજી મહારાજનો પ્રેમ માનો કે આ હરિભક્તના હૈયાનો સંકલ્પ માનો, યોગી બાપા અને સાથેના સંતો અમારે ત્યાં જમવા માટે પધારતા પહેલા ત્યાં ચૂલો ગાળવામાં આવ્યો, રસોઈ તૈયાર થઈ, બાપા પોતે સંતોની સાથે જમ્યા। અને તે વખતે મારી 5-6 વર્ષની ઉંમર હશે, મને બરાબર યાદ છે, કે ભક્તોના લાડકોટ પૂરા કરવા માટે અંતર્યામીપણે સંકલ્પ જાણીને આવી સેવા લાભ આપતા હોય છે, દર્શનો લાભ આપતા હોય છે। એક એવો બુદ્ધિશાળી ભક્ત હતો જે બીજે કોઈ જગ્યાએ માને નહીં, પણ એણે સાંભળ્યું કે સ્વામિનારાયણ ભગવાન છે, બધા ભલે માનતા હોય પણ હું સ્વામિનારાયણને ભગવાન ક્યારે માનું કે હું સભામાં એમની પાસે જાઉં અને મારા ખિસ્સાની અંદર ચાંદીનો રોકડો રૂપિયો છે એ ભગવાન સ્વામિનારાયણ પોતાની દૂંટી ઉપર મને મૂકવા દે તો હું માનું કે ભગવાન ખરા અને અંતર્યામી ખરા। અને એ બ્રાહ્મણ પોતે પોતાના ખિસ્સામાં ચાંદીનો રોકડો રૂપિયો નાખીને ચાલતા ચાલતા દાદા ખજાનો દરબારની અંદર પધાર્યા। મહારાજ પોતે દિવ્ય સિંહાસનમાં લિંબતરુ નીચે બિરાજમાન હતા, સામે સંતો અને હરિભક્તો પણ બેઠા હતા અને ભૂદેવને આવતા જોયા એટલે મહારાજે કહ્યું, ભૂદેવ પધારો પધારો, એમ કહીને મહારાજ પોતે ભર સભાની અંદર પોતાના આસન ઉપર સૂઈ ગયા। અને સૂતા પછી મહારાજે ભૂદેવને કહ્યું, ભૂદેવ અહીં આવો, એમ કહીને મહારાજે પોતાનું ઉપવસ્ત્ર જે કેળ્યું હતું તે ઊંચું કર્યું અને ભૂદેવને કહ્યું કે ભૂદેવ તમારા ખિસ્સામાં જે ચાંદીનો રોકડો રૂપિયો છે કાઢો અને મારી ડૂંટી ઉપર મૂકો। અને એ ભૂદેવ આનંદ વિભોર બની ગયા, એને પ્રતીતિ આવી ગઈ કે આ નક્કી સ્વામિનારાયણ ભગવાન છે, સાક્ષાત પુરુષોત્તમ નારાયણ છે। ચાંદીનો રોકડો રૂપિયો ખિસ્સામાંથી કાઢીને મહારાજના પેટ ઉપર ડૂંટી ઉપર મૂક્યો અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા। આવા સંકલ્પ પણ ભગવાન ભક્તોના મનુષ્યોના પૂરા કરતા હોય છે। કેવા કેવા પ્રકારના સંકલ્પ હશે એ આપણે ન જાણતા હોઈએ, પણ તનકી જાણે, મનકી જાણે, જાણે ચિતકી ચોરી, ઇસકી આગે ક્યાં છુપાવે જિસકે હાથ મેં દોરી। ભગવાન સર્વતંત્ર સ્વતંત્ર છે, નિર્બંધ છે, નિર્લેપ છે, અંતર્યામી છે, સર્વજ્ઞ છે। એ આપણા સંકલ્પોને સાકાર કરવા માટે આ લોકની અંદર પધાર્યા છે। આ વચનામૃત વાંચ્યા પછી દરેક સંતે અને હરિભક્તે પોતાના યોગી બાપાની સાથે, પ્રમુખ સ્વામી મહારાજની સાથે કે મહંત સ્વામી મહારાજની સાથે જે પ્રસંગો બન્યા હોય, જે સ્મૃતિ મળી હોય, જે સુખ મળ્યા હોય, આશીર્વાદ મળ્યા હોય, પધરામણીમાં સાથે ફર્યા હોય,
વિચરણમાં સાથે ફર્યા હોય, પાસે બોલાવીને પ્રસાદ આપ્યો હોય, હાર પહેરાયો હોય, કપાળમાં ચાંદલો કર્યો અને માથા ઉપર હાથ મૂક્યો હોય, ધબ્બો આપ્યો હોય, આ બધા પ્રસંગો આપણે યાદ કરીએ તો સમજવું કે આપણે કાર્યાણી પ્રકરણનું પાંચમું વચનામત વાંચ્યું. વાંચ્યા પછી આપણે આપણા પોતાના માટે આનો વિચાર કરવાની જરૂર છે કે બાપાએ મને કેવી રીતે સુખ આપેલું. મને બરાબર યાદ છે, મારી લગભગ 14 વર્ષની ઉંમર હતી અને તે વખતે સારંગપુરની અંદર યોગીજી મહારાજ બિરાજમાન હતા અને ઉનાળાના દિવસો હતા એટલે ત્યાં આગળ યોગી બાપાના પત્ર લેખન કરવાવાળા હરિભક્ત ગુણવંતભાઈ દાણીએ મને કહ્યું તમે એક સેવા કરો કે શું કે બપોરના બાપા પોતાના ઓરડામાં પડી જાય તે વખતે તો પંખા પણ નહોતા અને એસી પણ નહોતા એટલે બારે બારની બારી આગળ એક ટાંટી બાંધવામાં આવે, ઘાસની ટંટી બાંધવામાં આવે અને એના ઉપર ધીરે ધીરે પાણી રેડવાનું, થોડો થોડો પવન બહારથી આવતો હોય તો અંદર ઠંડક થાય એટલે બપોરના 1.5-2 કલાક સુધી યોગી બાપાના ઓરડાની બારી ઉપર બાંધેલી ટંટી ઉપર ડોલ ભરીને પાણી લઈ આવવાનું ને આ ઉપર ધીરે ધીરે રેડવાનું. એ સેવા મળી અને ત્યાર પછી યોગી બાપા 4-4.5 વાગે જાગૃત થયા અને પછી એમને સ્નાન કરવા જવાનું થતું હતું એટલા માટે યોગી બાપા સંતનો હાથ પકડી અને ઓરડામાંથી બહાર નીકળ્યા અને તે વખતે હું ત્યાં ઊભો હતો એટલે ગુણવંતભાઈ દાણીએ કહ્યું કે આ દેવશીભાઈ મહેતાજીના દીકરા ને એમણે આ સેવા આજે કરી. યોગી બાપા એટલા રાજી થયા કે મને પાસે બોલાવીને એવો જોરથી ધબ્બો મારા વાહામાં માર્યો, એ ધબ્બાનો ધ્વનિ આજે પણ મારા હૃદય ગુહામાં ગુંજે છે, આજે પણ એ ચિત્ર એ સ્મૃતિ એકદમ તાજી છે. તો આપણને ખ્યાલ ન હોય કે ક્યારે આપણે કેવો સંકલ્પ કર્યો હશે એની આપણને કોઈ જાતની ખ્યાલ ન હોય, ખબર ન હોય, પણ ભગવાન અને સંત આપણા તમામ મનસૂબા પૂરા કરવા માટે આ લોકની અંદર પધારતા હોય છે અને એમનું અવતાર ધરવાનું આ જ પ્રયોજન છે. એ સ્મૃતિ કરવામાં આવે, લીલા ચરિત્રો યાદ કરવામાં આવે તો પછી મહારાજે કહ્યું કે આ જીવ છે એના દુઃખ માત્ર ચાલ્યા જાય છે, જીવનો જીવભાવ ટળી જાય છે, એના મનની વૃત્તિ, ઇન્દ્રિયો, અંતકરણની વૃત્તિ ભગવાનની મૂર્તિમાં કેન્દ્રિત થઈ જાય છે અને એને અનુભવ થાય છે કે ભગવાન મારી સાથે છે, ભગવાનનો આનંદ હું માણી રહ્યો છું, એવી પ્રકારનો અનુભવ થયા વગર રહે નહીં. તો કાર્યાણીનું પાંચમું વચનામૃત એનું રહસ્ય એટલું છે કે ભગવાન આપણા માટે આવ્યા છે, ભક્તોના માટે આવ્યા છે, ભક્તોને સુખ આપવા માટે આવ્યા છે. અને મહારાજે કેવા કેવા ચરિત્રો કર્યા છે, ભગવાન કેટલા દયાળુ કહેવાય, પોતાનું ભગવાન પણ બાજુ ઉપર મૂકી દે, પોતાના ઐશ્વર્ય પ્રતાપ સામર્થ્ય પોતાની સત્તા પોતાનું સ્ટેટસ બધું બાજુ ઉપર મૂકી અને આપણા જેવા થાય. આપણે કહીએ કે સ્વામી થોડું આટલું અંગીકાર કરો ને તો આપણા પ્રેમને આધીન થઈને 1977 અને 1978 સાલમાં વિદેશ યાત્રામાં અમે સાથે હતા પ્રમુખ સ્વામી મહારાજની સાથે, એના ઘણા બધા પ્રસંગો યાદ આવે છે. એમાંનો એક પ્રસંગ અમેરિકામાં તે વખતે આપણું બીએપી સંસ્થાનું સમ ખાવાનું માત્ર ને માત્ર એક જ મંદિર હતું અને તે ન્યુયોર્કની અંદર ફ્લશિંગ એરિયામાં અને એ 74ની અંદર બેઝમેન્ટમાં મંદિર બનાવેલું અને આંગણીના વેઢે ગણી શકાય એટલા જ હરિભક્તો હતા. 3 મહિનાનો પ્રમુખ સ્વામી મહારાજનો પ્રોગ્રામ હતો. કોઈ પણ હરિભક્ત પાસે કાર નહોતી તો આખો 16,000 માઇલની મુસાફરીનું વિચરણ, આખા અમેરિકાનું વિચરણ કાર દ્વારા કરવાનું હતું તો 3 કાર ભાડે કરી હતી અને એ કારની અંદર પ્રમુખ સ્વામી મહારાજ પોતે વિચરણ કરતા હતા. દિવસ રાત્રિ શિકાગોથી નીકળ્યા અને સાન ફ્રાન્સિસ્કો જવાનું હતું અને એક કારની અંદર બાપા અને ડ્રાઈવર આગળની સીટમાં, પાછળની સીટમાં હું અને મહંત સ્વામી,
बीजी कार नी अंदर मोटी मेटाडोर जेवी कार हती एमां बाकीना संतो ईश्वरचरण स्वामी, भक्ति किशोर स्वामी, ज्ञानप्रिय स्वामी, धर्मचरण स्वामी, अक्षर पुरुष स्वामी ए बधा संतो, अने त्रीजी कार नी अंदर सीटी काका, प्रताप भाई रावल, ईश्वर भाई पोरडावाला ए बधा हता। हवे दिवसना त्रण आ कार आगळ विस्थापरी करती करती आगळ वधे, त्रण पहली कार नी अंदर बापानी साथे अमे त्रण जणा, अने ज्यां रातनो समय थाय एटले त्यां आगळ महंत स्वामी कारमांथी उतरी अने मेटाडोरमां जता रहे, अने अमे जे जग्याए पाछळनी सीटमां बैठा होईए महंत स्वामी साथे, ए सीटना पग आगळ संतोना पोटला मूकी देवामां आवे, स्लीपिंग बेग पाथरी देवामां आवे, बे ओसिका लगावी देवामां आवे, अने बापा एमां आराम करवा माटे पधारे, अने त्यार पछी मारे आगळनी सीटमां बेसवानुं ड्राइवरनी साथे। एटले आखी रात हूँ अने बापा बे ज जणा, ड्राइवर त्रीजा। बापा पोढवा जाय एटले तरत मने आज्ञा करी तमारे छे ने ड्राइवरने जगाडवानो छे, अने आखी रात तमे ने कथा वार्ता करजो। અને તે વખતે મારી ઉંમર 27 વર્ષની અને પ્રમુખ સ્વામી મહારાજની ઉંમર 57 વર્ષની હતી। એટલું જબરજસ્ત ભીડાવાળું વિચરણ ચાલતું હતું, રાત દિવસ મુસાફરી। એમાં બાપા આ મુસાફરીમાં થાક્યા હોય એટલે થોડી વારની અંદર એવા મીઠા મધુરા દિવ્ય અલૌકિક નસકોરાનો અવાજ સંભળાય એટલે હું ડ્રાઈવરને જે કથા વાર્તા કરતો હોઉં તે બંધ કરી દઉં। આપણને મનમાં એમ થાય કે બાપા આરામમાં ગયા છે તો થોડું ડિસ્ટર્બ થશે। જ્યાં એમને કથા વાર્તા કરવાનું બંધ કરું બાપા સફાળા બેઠા થાય અને મને આજ્ઞા કરે કે તમારે મારો વિચાર કરવાનો જ નહીં, આખી રાત એને કથા વાર્તા કરો અને એને જગાડવાનો છે, એને જોલું ના આવવું જોઈએ। આખી રાત, આખી રાત કથા વાર્તા પ્રસંગો કીર્તનો ભજનો એ રીતે કહીને એને જગાડું। સવારના સમયની અંદર એમાં વચ્ચે વચ્ચે પેટ્રોલ પુરાવવા માટે ગાડી ઉભી રાખવામાં આવે, બાપા સફાળા જાગા થાય, બાથરૂમ જવાનું થાય અને ત્યાં પછી બાથરૂમ જાય તો થોડો હાથ પણ બાપાને ધોડાવો અને બાપા તરત સફાળા બેઠા થઈને પૂછે પણ ખરા કે કેટલા કિલોમીટર આપણે આવ્યા, ક્યાં સુધી પહોંચ્યા, ક્યાં આવ્યા, કયું ગામ છે, અને સવારના પોતે એક જગ્યાએ હોટલમાં સ્નાન કરે, પૂજા કરે, નાસ્તો કરે અને વળી પાછી યાત્રા શરૂ થાય। મહંત સ્વામી પાછા અમારી કારની અંદર આવી જાય, બાપા આગળની સીટ ઉપર, અને હું આખી રાત જાગ્યો હોઉં એટલે સ્વાભાવિક છે મને જોલું આવે જ। મારી બાજુમાં મહંત સ્વામી મહારાજ, અને એ જોલું એવી રીતે આવે કે ધડાક કરતો મારું માથું મહંત સ્વામીના ખભા ઉપર, અને ખભા ઉપર મારું માથું ઢળેલું ઢળેલું રહે। મને યાદ નથી કે એક વખત પણ મહંત સ્વામી મહારાજે પોતાના ખભા ઉપર મારું ઢળેલું માથું હડસેલ્યું હોય। આ છે યોગી બાપાનો સાધુ, આ છે પ્રગટ ગુરુ હરી મહંત સ્વામી મહારાજ। આવા તો કેટકેટલા પ્રસંગો કે જેની અંદર આપણને આનંદ વર્ચા કરે એવી સુખની અને શાંતિની અનુભૂતિ થયા કરે। તો આપણે પ્રગટ ભગવાનના યોગમાં આવ્યા છીએ। લાડુબા, જીવબા, જમકુબા, દાદા ખાચર વગેરે અને બ્રહ્માનંદ સ્વામી વગેરે સંતોને ભગવાન સ્વામિનારાયણ મળ્યા હતા, એના એ ભગવાન સ્વામિનારાયણ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી આપણને યોગી બાપાના રૂપમાં, પ્રમુખ સ્વામી મહારાજના રૂપમાં અને મહંત સ્વામી મહારાજના રૂપમાં મળ્યા છે। તો એમની સાથે આ પ્રસંગોની સ્મૃતિ કરીએ અને વિચાર કરીએ કે મારા એકલાના માટે ભગવાન આ યોગી બાપાના રૂપમાં આવ્યા છે, મારા એકલાના માટે પ્રમુખ સ્વામી મહારાજના રૂપમાં મહારાજ આવ્યા છે, મારા એકલાના માટે, મારા સંકલ્પ પૂરા કરવા માટે, મારા લાડકોટ પૂરા કરવા માટે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના રૂપમાં મહારાજ પધાર્યા છે। એવા જેટલા જેટલા પ્રસંગો આપણને એમની સાથેના બન્યા હોય એનું સ્મરણ કરતા રહીએ, સ્મૃતિ કરતા રહીએ, તો સમજવું કે આપણે
कार्याणी प्रकरण पांचमो वचनावृत वाँचो ते सार्थक छे। अहीं आगळ आ वचनावृत की समाप्ति करीए छीए। आवती काले आपणे कार्याणीना छठा वचनावृत में प्रवेश करीशुं। तमाम संतोने हरिभक्तोने मारा साष्टांग प्रणाम। जय स्वामीनारायण, जय स्वामीनारायण, जय स्वामीनारायण।